એક રીલ્સ કયા કયા પ્રકારની હોવી જોઈએ, એની શું ઇમ્પેક્ટ આવી શકે છે, કઈ રીતે બનાવી શકાય, એ બહુ એ ડિટેલની અંદર મને ખબર પડી નહીં, આપણે કરી શકશું આરામથી. બીજું ટેસ્ટિમોનિયલ છે, એક અલગ અલગ આપણે ક્લાયન્ટ્સ, રિટેલ ક્લાયન્ટ્સ, ઓનલાઈન ક્લાયન્ટ્સ, એ બધા પાસેથી લઈને એને પણ આપણે કઈ રીતે મૂકી શકીએ છીએ, એની વાત બહુ સરસ રહી. બીજું બ્રાન્ડ આઈડેન્ટિટીના શું મતલબ હોઈ શકે, પર્સનલ આઈડેન્ટિટી, બ્રાન્ડ આઈડેન્ટિટી, એનો શું મતલબ હોઈ શકે છે, કે એના શું બેનિફિટ હોઈ શકે છે, એનો ખ્યાલ આવ્યો. એમાં જે અમુક વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું, કે જે આજે આપણે ડિસ્કશન થયેલું છે. પ્લસ ઓલ્ડ ડેટા સાથે કઈ રીતે કામ કરવું, અને જે અલગ અલગ ગ્રુપ્સમાં કઈ રીતે મેસેજ મોકલવું અને ઇન્ટરેક્ટિવ બનાવવું, એની ઉપર આપણે ડાયરેક્ટ કામકાજ કરી શકીએ છીએ, અને આ બધાથી આપણું સેલ વધી શકે છે.